ફાફડા તો આપણે ઘણી બધી વખત ખાધા જ હશે, પણ જો આજે આ રેસીપી ફોલો કરીને ફાફડા બનાવશો તો પહેલા જ ટ્રાયમાં બહારથી પણ ટેસ્ટી ફાફડા ઘરે બનાવી શકશો. તો ચાલો પરફેક્ટ માપ સાથે ફાફડા અને ચટણી બનાવવાની આ રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં 250 ગ્રામ એટલે કે 2 કપ જેટલો ચણાનો લોટ લઈશું. હવે 2 ગ્રામ જેટલો પાપડ ખાર લઈશું અને લોટમાં ઉમેરીશું. પાંચ ગ્રામ મીઠું લઈશું અને તેને લોટમાં ઉમેરી દઈશું. હવે 25 ગ્રામ તેલ લઈશું. હવે એક પોળા વાસણમાં લોટ ઉમેરી દઈશું. હવે 1 ટેબલસ્પૂન અજમો ઉમેરીશું અને તેલ ઉમેરીશું. હવે લોટને બરાબર મસળી લઈશું. હવે થોડું પાણી ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું. બટર નાઇફ કે ચપ્પાની મદદથી હાથમાંથી ચોટેલો લોટ આપ કાઢી શકો છો. આ લોટ બાંધતા પહેલાં ખૂબ જ હાથમાં ચોંટશે, પણ જેટલો મસળશો એટલો સોફ્ટ થઈ જશે અને કલર પણ ચેન્જ થયો હોય એમ લાગશે. એટલે આપણે ધ્યાન રાખીશું કે બહુ કડક લોટ ન બંધાય. થોડોક સોફ્ટ ટુ મીડિયમ હશે તેના ફાફડા ખૂબ જ સારા બનશે. હવે થોડું તેલ ઉમેરી બરાબર મસળી લઈશું. હવે લાકડાની પાટલી કે ચોપિંગ બોર્ડમાં તેલ લગાવી દઈશું, જેથી ફાફડા તેના ઉપર ચોંટી ન જાય. હવે થોડો લોટ લઈશું અને આવી રીતે સિલિન્ડર જેવો શેપ લઈશું અને તેને ચોપિંગ બોર્ડમાં આવી રીતે હથેળીથી જ દબાવીને આગળ લાવીશું. બહુ વધારે પ્રેશર નથી આપવાનું. 2-3 વાર પ્રેક્ટિસ કરશો તો પછી આવડી જશે. જો જરૂર હોય તો જ ચપ્પાનો ઉપયોગ કરીશું, બાકી તેલના લીધે ફાફડા ખૂબ જ આસાનીથી નીકળી જશે. ઉપરથી થોડું જાડું રાખશો તો ખૂબ જ આસાનીથી આપોઆપ ફાફડા ઉઠાવીને તળવા માટે લઈ શકો છો. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેને મીડિયમ ફ્લેમમાં તળીશું. થોડો કલર ચેન્જ થઈ ગયો છે. હવે બીજા બધા ફાફડા પણ બનાવી લઈશું. તળતા ટાઈમે એક વસ્તુનું ધ્યાન ખાસ રાખજો, ગેસની ફ્લેમ મીડિયમમાં જ રાખશો. જો ફૂલ ગેસમાં રાખશો તો ફાફડા ક્રન્ચી નહીં બને, પોચા બની જશે. કઢી બનાવવા માટે 2 ટેબલસ્પૂન ચણાનો લોટ લઈશું. તેમાં 3 થી 4 ટેબલસ્પૂન જેટલું દહીં ઉમેરીશું. આપ છાશ પણ ઉમેરી શકો છો. હવે બરાબર મિક્સ કરી લઈશું. લમ્પ્સ ના રહી જાય એવી રીતે થોડું પાણી ઉમેરીને મિક્સ કરતા જઈશું. અહીં મેં 2 કપ જેટલું પાણી ઉમેર્યું છે. મીઠું સ્વાદ અનુસાર ઉમેરીશું. 1/4 ટેબલસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને ફરીથી મિક્સ કરી લઈશું. હવે વઘાર માટે 3 ટેબલસ્પૂન સિંગ તેલ લઈશું
તેલ ગરમ થઈ જાય એટલે હાફ ટેબલ સ્પૂન દહીં ઉમેરીશું. તાજા મીઠા લીમડાના પાન ઉમેરીશું. 2 થી 3 સમારેલા લીલા મરચાં લઈશું. હવે કઢીનું મિશ્રણ ઉમેરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. થોડું પાણી ઉમેરીશું. હું અહીં ફરીથી થોડી હળદર ઉમેરું છું જેથી બરાબર બહાર જેવો જ કલર આવે. 2 ટેબલસ્પૂન ખાંડ ઉમેરીશું. આ કઢીમાં ખાંડનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે તો આપ આપની રીતે ગળ્યું કરી શકો છો. હવે 5 થી 10 મિનિટ કઢીને ચઢવા દઈશું. હવે કઢી એકદમ તૈયાર છે. તો તૈયાર છે બહારથી પણ ટેસ્ટી અને ખૂબ જ ક્રન્ચી ફાફડા. આ રેસીપી ખૂબ જ ઇઝી છે. આ રેસીપી જરૂરથી ફોલો કરશો અને અમને કોમેન્ટ કરીને જણાવશો કે કેવા ફાફડા બન્યા છે. આવી અલગ અલગ રેસીપી માટે દિવ્ય બુક ચેનલને સબસ્ક્રાઇબ કરશો. બાજુમાં આવેલ બેલ આઇકોન બટનને પણ દબાવશો જેથી અમારા વિડીયોની સૌથી પહેલી નોટિફિકેશન આપને મળે. આ વિડીયો આપના મિત્રોને શેર કરવાનું ના ભૂલશો.